ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે આપણે એ ચટણી બનાવવાના છે ને કે જેને તમે આખું વરસ સ્ટોર કરી શકો અને જ્યારે જોઈએ ત્યારે ગળી ચટણી ફક્ત 5 મિનિટમાં બની જાય અને એટલી ટેસ્ટી ને એટલી સરસ બનશે અને બનતા 5 મિનિટથી વધારે ટાઈમ નહીં લાગે. જો તમારી પાસે કેરીના ચીરિયા સમારેલા હોય તો એના માટે તમારે ખાંડ લેવાની છે, જીરું, લાલ મરચું અને મીઠું. જો તમારે ફરાળી ચટણી બનાવવી હોય તો તમારે સિંધવ મીઠું લેવાનું. હવે એક જારમાં તમારે જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે જીરું, મરચું, મીઠું અને ખાંડ એને પહેલાં તમારે ડ્રાય પાવડર કરી દેવાનો. એ પાવડર કર્યા પછી એને કાઢી લેવાનું. જો તમારું મિક્સી જાર મોટું હોય તો તમારે એમાં જ કેરીના પીસીસ ઉમેરી દેવાના. મારું મિક્સી જાર થોડુંક નાનું છે એટલે મારે બીજા મોટા જારમાં પછી અંદર એને ચટણી બનાવવી પડશે. ફ્રેન્ડ્સ, આ ચટણી બનાવવાનું રીઝન એ છે ને કે ઘણા લોકોને આંબલી માફક નથી આવતી અને આંબલી ખાય ને તો સાંધાના દુખાવા થાય છે. અને જો તમારે તાત્કાલિક આમચૂરની ચટણી બનાવવી હોય ને તો એટલો ટાઈમ પણ ના હોય. તો બસ આ એનો જ એક બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે કે આ ચટણી જુઓ, એની કન્સિસ્ટન્સી અને એનો કલર જુઓ, કેટલી મસ્ત ચટણી છે. અને ફ્રેન્ડ્સ, જો તમે ઉપવાસમાં આ ચટણીનો યુઝ કરવા માંગતા હોય ને તો આ ફરાળી ચટણી પણ બની શકે. મેં મીઠું ઉમેર્યું છે, એની જગ્યાએ તમે સિંધવ મીઠું ઉમેરી દો. આવતા શ્રાવણ મહિનામાં તમને ફરાળ સાથે આ ચટણી ખાવાની પણ મજા પડશે. તો આ ચટણી, અને બીજું કે જેટલી તમે કેરી લો ને એની 1/2 ખાંડ લેજો. આ ખાંડ એ જ પ્રિઝર્વેટિવનું કામ કરશે. હવે જ્યારે તમને ચટણી યુઝ કરવી છે તો એને પાતળી કરવા માટે મેં મિક્સર જાર લીધો. તો તમે વાડકીમાં જેટલી જોઈએ એટલી ચટણી અને પાણી ઉમેરીને મિક્સ કરો એટલે મસાલા આગળ પડતા છે પણ ચટણી બનાવશો ત્યારે બરાબર જ થઈ રહેશે. તો આ ઇઝી અને સૌથી બેસ્ટ ચટણી છે. તો ટ્રાય ચોક્કસ કરજો અને આખું વરસ એન્જોય કરજો. થેન્ક યુ.